કે નવકાર મંત્રની અંદર સૌથી પહેલા આપણે જે ઓમ બોલ્યા, ઓમ, એ ઓમ ની અંદર પાંચે પાંચ છે. અરિહંત પરમાત્મા પણ છે, સિદ્ધ પરમાત્મા પણ છે, આચાર્ય મહારાજ પણ છે, ઉપાધ્યાય મહારાજ પણ છે અને સાધુ મહારાજ પણ છે. એટલે અરિહંત નો અ, પછી સિદ્ધ, એટલે સિદ્ધ કોને કહેવાય? જો અત્યારે આપણને બધાને શરીર છે. કેમ શરીર છે? આપણે બધા સંસારી જીવો છીએ, આપણને બધાને કર્મ વળગેલા છે, એટલે આપણી પાસે શરીર છે. જ્યારે આપણો કર્મ બધા ખલાસ થઈ જાય, બેડ કર્મ કે ગુડ કર્મ, એ બધા કર્મો ખલાસ થઈ જાય, પછી આપણે મોક્ષમાં પહોંચીએ, તે વખતે આપણને શરીર ન હોય, આપણે અશરીરી કહેવાઈએ. આ શરીર છે એટલે સુખ દુઃખ નો અનુભવ આપણને બધાને થાય છે, પણ આ શરીર જ ન હોય એટલે એને અશરીરી કહેવાય. એટલે સિદ્ધ પરમાત્મા એને અશરીરી કહેવાય. English માં like five punch permanency, like Aryan, Siddh, Acharya, Upadhyay, and then Sadhu. That's our five punch permanency. And the Panch Kalyanak is like Chavan Kalyanak is when the baby is in conceived. And then Janma Kalyanak is when the baby is born. Then Riksha Kalyanak, in which the Bhagwan takes Riksha and then becomes a sadhu. And then Keval Gyan Kalyanak, when Bhagwan attains Keval Gyan. And then Nirvan Kalyanak or Moksha Kalyanak, when Bhagwan leaves the earth basically and they attain moksha. બરાબર. એટલે આપણે ઓમ એની વાત કરતા હતા. તો ઓમમાં અરિહંત, અરિહંત એટલે જે ભગવાન સંવત્સરણમાં બેસી અને દેશના આપે. સંવત્સરણ ખબર છે ને, ઓલા 3 ગઢ હોય અને એની અંદર વચ્ચે બેસી અને પરમાત્મા દેશના આપે. એટલે દેશના એટલે જે આજની ભાષામાં પ્રવચન કહેવાય, તો એ ભગવાનની દેશના. એટલે અરિહંત એનો આપણા ઉપર સૌથી મોટો ઉપકાર છે. માટે પહેલા આપણે એમને નમસ્કાર કરીએ છીએ. અહીં કોઈને ક્વેશ્ચન થાય કે ભાઈ અરિહંત ભગવાન એને તો 4 જ કર્મોનો નાશ કર્યો છે અને સિદ્ધ ભગવાન એને બધા કર્મોનો નાશ કર્યો છે, તો પછી પેલા સિદ્ધ ભગવાનને કેમ નમસ્કાર નહીં? પેલા કેમ અરિહંત ભગવાનને નમસ્કાર? તો ઉપકાર કરનાર અરિહંત પરમાત્મા છે, માટે ઉપકારીને હંમેશા સૌથી પહેલો નમસ્કાર કરાય. જેનો આપણા ઉપર ઉપકાર હોય, બોલો આપણા ઉપર સૌથી પહેલો ઉપકાર કેવો હોય તો કોનો કહેવાય? માતા પિતા. બરાબર ને? માતા પિતા એનો ઉપકાર એક દ્રષ્ટિએ સૌથી વધારે કહેવાય. પણ આજે માતા પિતાને આપણે જુદા નામથી બોલાવતા થયા. આપણે શું કહીએ માતાને? મમ્મી. અને પપ્પાને આ મમ્મી માંથી મોમ થઈ ગયું. અને ઓલો ડેડ, આ ડેડ, આ શબ્દો ક્યાંથી આવ્યા? જો જેમ જેમ સમય પલટાતો જાય છે તેમ તેમ આ શબ્દો પણ ઓટોમેટિક પલટાતા જાય છે. જેમ પહેલાના સમયમાં મને યાદ છે, આજથી 50-60 વર્ષ પહેલા નાના ગામડાની અંદર જે પોતાના પિતા હોય, એટલે તમે આજની ભાષામાં તમે જેને ડેડ કહો છો એને અદ્ધા એવું કહેવાતું. અદ્ધા, અદ્ધા. અદ્ધામાંથી પછી બાપા ઉપર આવ્યું. થોડાક સમય પછી લોકો બાપા બોલતા થયા, બાપામાંથી પપ્પા બોલતા થયા અને પપ્પામાંથી ડેડ બોલતા થયા. અદ્ધા એટલે માં કરતા અડધો પ્રેમ જેને હોય એને અદ્ધા કહેવાય. પછી બાપા, બાનો પા ભાગનો પ્રેમ જેને હોય એને બાપા કહેવાય. પછી પપ્પા, પાનો પા ભાગ એટલે 1/4 નો 1/4, આટલો જે પ્રેમ હોય એને પપ્પા કહેવાય. અને હવે ડેડ, ડેડ પ્રેમ જ ન હોય, એવું હોય એને ડેડ કહેવાય. એટલે ઓટોમેટિક સમય જાય એટલે લોકોના આ રીતના શબ્દો પણ બદલાતા જાય છે. એટલે અરિહંત ભગવાન કે જેને આપણા ઉપર સૌથી વધારે ઉપકાર એમણે કર્યો છે. ભગવાન મહાવીર એમને ધર્મ દેશના આપી
અને આપણા સુધી અત્યારે પહોંચી તો આપણે આ બધું કરી શકીએ છીએ. બોલો સાધર્મિકોનો આપણા ઉપર કેટલો મોટો ઉપકાર. સાધર્મિકો કે ભગવાન મહાવીરે સામાયિક કરવાનું કહ્યું, પણ આપણા સાધર્મિકોએ સામાયિક કરી જ ન હોત તો આપણા સુધી આવત નહીં. એમ સુપાત્ર દાન, બોલો સુપાત્ર દાન કોને કહેવાય? સુપાત્ર દાન એટલે ખબર છે તમને? આપણા ઘરે સાધુ સાધ્વીજી મહારાજ ઓરવા આવે અને આપણે એમને પાત્રામાં ઓરાવીએ, એને સુપાત્ર દાન કહેવાય. બરાબર ને? આ દેશમાં So Supathadhan is basically when Sadhu Bhagwan comes to your home and you give goods into them. It's basically called Supathadhan. And આ સુપાત્ર દાન એના કારણે કેટલો મોટો લાભ થાય. આ સુપાત્ર દાન એટલે એનો લાભ આપણે ત્યાં ઘણો મોટો બતાવ્યો. બોલો શાલીભદ્ર, એની સ્ટોરી તમે બધાએ સાંભળી છે ને? શાલીભદ્ર, તો એ શાલીભદ્ર કેવી રીતે થયા? સુપાત્ર દાન કર્યું. પૂર્વ જન્મની અંદર એમણે સુપાત્ર દાન કર્યું, ખીર ઓરાવી. પણ એનો પૂર્વ ભાવ તમને ખબર છે? એમને ખીર ઓરાવવાનું મન કેમ થયું? શાલીભદ્રના જીવને, એટલે કે જે આ ભવની અંદર જે એની અંદર જે ભરવાડ હતો, એ ભરવાડને પણ ખીર ઓરાવવાનું મન કેમ થયું એ ખબર છે? ચાલો એની સ્ટોરી કહીએ, આપણે સ્ટોરી કહીએ. હા, સ્ટોરી તમને ગમશે. બોલે એક શેઠ હતા, પણ કંજૂસ. કંજૂસ એટલે તમને ખબર છે ને? ક્યાંય પૈસો એ વાપરે નહીં, ગમે તે જરૂર હોય તો પણ ન વાપરે. કોઈ ધર્મમાં પણ એક પણ રૂપિયો કોઈ દિવસે આપે નહીં, $1 પણ ક્યારે ના આપે. એવા કંજૂસ. પૈસો ઘણો બધો, પણ એનો પૈસો એના હાથમાંથી છૂટે નહીં. એને 4 દીકરા હતા, 4 સન. અને 4 દીકરાના મેરેજ થઈ ગયેલા. હવે એમાં એક વખત એવું બન્યું કે સંવત્સરી મહાપર્વનો દિવસ આવ્યો. સંવત્સરી તો તમને બધાને ખબર છે ને? પર્યુષણનો છેલ્લો દિવસ, એને આપણે સંવત્સરી કહીએ છીએ. તો એ દિવસે આ નાનો દીકરો જે સૌથી નાનો હતો, એની વાઈફ ત્યાં પ્રતિક્રમણ કરવા માટે ઉપાશ્રયમાં ગયા. અને સંવત્સરીમાં તો તમને બધાને પણ અનુભવ હશે, કઈ આવો તે વખતે જગ્યા ન હોય. મોટા ભાગે આખો ઉપાશ્રય તે ભરાઈ ગયેલો હોય. એટલે ત્યાં પણ એવું જ હતું. એટલે નાના દીકરાની વહુએ શું કર્યું કે આગળ જઈને પોતાનું કટાસણું પાથરી દીધું. એટલે એક માજીએ ઠપકો આપ્યો કે તમે આવી રીતે આગળ શાને આવો છો? એક તો એક પૈસો એ ધર્મમાં ખર્ચવો નથી, કોઈને કોઈ દિવસે કઈ ખવડાવવું નથી, એટલે કે સ્વામી વાત્સલ્ય કે આવું કઈ કરવું નથી, અને એમને એમ આગળ આવીને કટાસણું પાથરી દો છો. એટલે એના મનની અંદર સેજ લાગી આવ્યું. એને થયું વાત તો સાચી છે, આપણી પાસે પૈસા હોય તો એ પૈસાથી સારા કામો આપણે કરવા જોઈએ, આખા સંઘને આપણે જમાડવો જોઈએ. એને આપણે સ્વામી વાત્સલ્ય કહીએ. આજે પણ તમારું સ્વામી વાત્સલ્ય છે ને? અહીં જેટલા પણ આવ્યા છો એ બધાને મમ કરીને વાપરીને અહીંથી જવાનું છે. તો આ સ્વામી વાત્સલ્ય એનો લાભ એ ઘણો મોટો છે. અને એટલે અહીં કને એમને વિચાર કર્યો કે હવે જો પપ્પાજીને કહીશું તો એ તો માનશે નહીં, કારણ કે એનાથી તો પૈસો છૂટતો નથી. એટલે બધી વહુઓ અને બધા ભાઈઓએ સાથે મળીને નક્કી કર્યું કે આ વખતનો સ્વામી વાત્સલ્યનો લાભ આપણે લઈએ. એટલે એ રીતે સંઘની અંદર જણાવી દીધું કે આ વખતે આ સ્વામી વાત્સલ્ય અમારા તરફથી થશે. અને પછી બન્યું એવું કે સ્વામી વાત્સલ્યનો દિવસ આવ્યો એટલે સસરાજીને મેળી ઉપર ચડાવી દીધા, કે જેથી કરીને અહીં લોકો જમવા આવે તો એને એમ ના લાગે કે આ લોકોએ મને પૂછ્યા વગર આવી રીતે બધાને ઇન્વિટેશન આપ્યું. એટલે સીડીથી ઉપર ચડાવી દીધા અને સીડી ખેંચી લીધી. એટલે હવે સસરાજી મેળી ઉપર બેઠેલા છે. અને તે સમયે અહીં સવારે થઈ અને જમવાનો સમય થયો એટલે લોકો આવવા લાગ્યા. સસરાજીના મનમાં વિચાર તો આવ્યો કે નક્કી આ લોકોએ મને પૂછ્યા વગર લાભ લીધો લાગે છે. પણ તે વખતે એક સારો વિચાર આવી ગયો, સારું થયું મને પૂછ્યું નહીં. પૂછ્યું હોત તો હું રજા આપત નહીં. હું કૃપણ છું, હું લોભી છું, મારાથી આ પૈસા છૂટત નહીં. એટલે એ લોકોએ સારું કર્યું
અને એટલામાં અવાજ સંભળાયો, ધર્મ લાભ. બોલો કોણ બોલે ધર્મ લાભ? આપણે બોલીએ? આપણે કોઈના ઘરે જઈએ તો ધર્મ લાભ બોલાય? તો કોણ બોલે? મહારાજ સાહેબ. મહારાજ સાહેબ ધર્મ લાભ બોલે તો પછી આપણે જવાબમાં ધર્મ લાભ ના કહેવાય, આપણે તો પધારો એ રીતે લાભ આપો એ રીતે કહેવાય. તો એ ધર્મ લાભ અવાજ સાંભળ્યો ગુરુ મહારાજનો, એટલે થયું કે લાવ આજે તો હું ગુરુ મહારાજને કંઈક વોરાવું. અને એટલા માટે ભૂલી ગયા કે હું મેળી ઉપર બેઠેલો છું અને સીડી લઈ લીધેલી છે, પણ ઉત્સાહમાં ને ઉત્સાહમાં ત્યાંથી મેળી ઉપરથી નીચે પડ્યા વોરાવવા માટે, પણ પોતાનું પ્રાણ પંખેરું ઉડી ગયું, મૃત્યુ પામ્યા. પણ તે વખતનો ભાવ ગુરુ મહારાજને ઓરાવવાનો હતો અને એટલે એ અહીં ભરવાડ તરીકે આવ્યા. ત્યાં રડી રડીને ખીર બનાવડાવી, પણ અંદરથી ભાવ થયો કે કોઈ ગુરુ મહારાજ આવે તો એને આપીને પછી વાપરું. બોલો આ ભાવ એ આવવાનું કારણ શું? પૂર્વ જન્મની ઈચ્છા અધૂરી હતી. એટલે એટલે આપણે રોજ કઈ ભાવના ભાવવાની? બોલો રોજ કઈ ભાવના ભાવવાની? જો આપણે દીક્ષા લઈએ તો સૌથી સારું, પણ દીક્ષા ના લેવાય તો રોજ ગુરુ મહારાજનો મને લાભ મળે. પણ આ દેશમાં ગુરુ મહારાજ તો મળે નહીં. તો જ્યારે પણ ત્યાં ઇન્ડિયા આવો તેવા સમયે પણ ગુરુ મહારાજની રાહ જોવાની, એમને બોલાવવા જવાના. એ આવે તો એમને ઓરાવવાનું, ભક્તિ કરવાની. એ બધાથી આપણા બધા અંતરાય કર્મો, એટલે કે જે કર્મો નડતર રૂપ બને છે, એ બધા બેડ કર્મો આપણા દૂર થઈ જાય અને બધી આપણા આત્માની ઉન્નતિ થાય. એટલા માટે ગુરુ મહારાજ પાસે આપણે જઈને આ રીતે પ્રાર્થના કરવાની. બરાબર ને? ગુરુ મહારાજને શું વિનંતી કરાય? સાહેબ પધારો, લાભ આપો એમ કહીને ગુરુ મહારાજને સાથે ઘરે લઈ જવાના. અને ગુરુ મહારાજ એ જે આહાર ભરવા નીકળે એને શું કહેવાય? શું લેવા નીકળ્યા કહેવાય? ગોચરી. કેમ ગોચરી શબ્દ એ ગોચરી કેમ બોલાય? ગો એટલે ગાય, ગાયની જેમ ગુરુ મહારાજ ફરે. એટલે આપણા ઘરે જ્યારે આહાર લેવા માટે આવે તેવા સમયે આપણા તપેલા સાફ કરીને ના જાય, જે પણ હોય એમાંથી થોડું લે. કારણ કે એમને આહાર એવી રીતે લેવાનો હોય કે પછી નવો આહાર કોઈને બનાવવો ન પડે, એટલે બધાના ઘરેથી થોડું થોડું લે. ગાયને તમે ઓલો ઘાસ નાખો તો એક જ જગ્યાએથી ન લે, એ ટુકડે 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 એ ઘાસ ખાય. એવી રીતે ગુરુ મહારાજ પણ આવી રીતે ઘરે ઘરે ફરી અને જે આહાર મળે એનાથી પોતાનો નિર્વાહ કરે. એટલે આપણે એને ગોચરી કહીએ છીએ. એટલે આપણી વાત એ હતી કે આપણે જે ઓમ બોલીએ છીએ એ ઓમ ની અંદર 5 પરમેષ્ઠી ભગવંતો છે. પહેલા અરિહંત પરમાત્મા, એનો અ. બીજા નંબરમાં સિદ્ધ, એની વ્યાખ્યા આપણે કરી કે જે શરીર વગર ના હોય. બોલો અત્યારે આપણું શરીર છે, એટલું જ નહીં, અહીંથી આપણું મૃત્યુ થઈ જાય અને આપણે બીજા ભવમાં જઈએ તો પણ વચ્ચે શરીર હોય, આપણું ઓરિજિનલ શરીર અહીંયા પડ્યું હોય, પણ એના સિવાયના પણ 2 પ્રકારના શરીર આપણે સાથે લઈને જઈએ. અહીંથી બીજા ભવમાં જઈએ ત્યારે એક શરીર આપણે અહીંયા જે સારા ખરાબ કામો કર્યા હોય એનું એક શરીર બન્યું હોય, એને કાર્બન શરીર કહેવાય, એ સાથે હોય. અને બીજું શરીર આપણે જે પણ શરીરની અંદર ગરમી રાખે છે એ શરીર. એટલે માણસ જ્યારે મૃત્યુ પામે ત્યારે એનું શરીર ઠંડુ પડી જાય, કારણ કે એમાંથી એ શરીર નીકળી ગયું, એટલે શરીર ઠંડુ થઈ ગયું. આ 2 શરીર આપણે બધે લઈને જઈએ. જ્યારે એક પણ શરીર આપણી પાસે ન હોય ત્યારે આપણે સિદ્ધ કહેવાઈએ, ત્યારે આપણે મોક્ષમાં ગયા કહેવાઈએ. એટલે બીજા નંબરમાં અશરીરી, એટલે અ પ્લસ અ, અરિહંતનો અ પ્લસ અશરીરીનો અ, એટલે અ ને અ એ બંનેને જોડો તો શું થાય? આ. પછી આચાર્ય, ત્રીજા નંબરના પરમેષ્ઠી કયા? નમો આયર્યાણમ. આપણે જે આચાર્ય મહારાજ, આપણે જો કેટલા બધા આચાર્ય ભગવંતો ભારતની અંદર આપણને જોવા મળે. એ આચાર્ય શબ્દ એ કેવી રીતે બન્યો? આચાર ઉપરથી. એટલે જે શ્રેષ્ઠ આચારો, શ્રેષ્ઠ સદાચાર મય જેનું જીવન હોય તે આચાર્ય મહારાજ
એ પણ પરમેશ્વરી ભગવંત કહેવાય. પોતાના શિષ્ય સમુદાયનું બરાબર ધ્યાન રાખતા હોય એટલે આ પ્લસ આ બરાબર આ પાછો આ થયો. પછી ઉપાધ્યાય. ઉપાધ્યાય એટલે જે સાધુ સાધ્વીઓને ભણાવે એને ઉપાધ્યાય કહેવાય. એમ શિક્ષક પણ વિદ્યાર્થીને ભણાવે તો એક રીતે ઉપાધ્યાય. પણ એ ઉપાધ્યાયમાં નમો ઉવજ્જાયાણમ એ પદથી એમને નમસ્કાર ન થાય. અહીં ઉપાધ્યાય ને જે નમસ્કાર છે જેને દીક્ષા લીધી છે અને દીક્ષા લીધા પછી જે આ પદ સુધી પહોંચ્યા હોય બધા સાધુ સાધ્વીને ભણાવતા હોય તે ઉપાધ્યાય એને નમસ્કાર. એટલે આ પછી ઉ આવે એટલે ઓ થાય ઓ. અને છેલ્લે સાધુ એટલે મુનિ. દીક્ષા લે એ મુનિ કહેવાય. એટલે મુનિનો મ એટલે ઓમ. એટલે ઓમ ની અંદર આ પાંચ ભગવાન છે, પાંચ પરમેશ્વરી ભગવાન છે. અરિહંત નો અ, સિદ્ધ એટલે અશરીરી નો અ પ્લસ અ બરાબર આ, આચાર્ય નો આ પ્લસ આ બરાબર આ, ઉપાધ્યાય નો ઉ, આ પ્લસ ઉ બરાબર ઓ, અને મુનિ નો મ એટલે ઓમ. એટલે આપણે જે શરૂઆત નવકાર મંત્ર બોલીએ એના પેલા પ્રાર્થનામાં ઓમ બોલીએ તેમાં પાંચે પાંચ પરમેશ્વરી ભગવંતો એને આપણે નમસ્કાર કરીએ છીએ. એટલે આપણે અત્યારે આપણે કોઈ પરમેશ્વરીમાં ના ગણાય કારણ કે આપણે દીક્ષા નથી લીધી. પણ નવકાર મંત્રની અંદર આ પાંચ પરમેશ્વરી ભગવંતોને આપણે નમસ્કાર કરીએ એનાથી લાભ શું થાય? નવકારમાં જ આપણે બોલીએ એસો પંચણમુક્કારો સબ્બ પાવપનાશણો. આ પાંચ માંથી કોઈ પણ એકને પણ નમસ્કાર કરીએ તો પણ આપણા પાપોનો નાશ થાય. કેમ પાપનો નાશ થાય? તો કે જેને આપણે નમસ્કાર કરીએ છીએ એ બધાનું જીવન નિષ્પાપ જીવન છે, પાપ વગરનું જીવન છે. અરિહંત કોઈ દિવસે પાપ ના કરે. સિદ્ધ એ તો મોક્ષમાં પહોંચી ગયા. આચાર્ય ઉપાધ્યાય ને સાધુ એ પણ ભગવાને કહ્યું છે તે પ્રમાણે બધી સાધના કરે. કોઈ પણ આપણે જે પાપ એટલે બોલો પાપ કેટલા તમને બધાને આવડે છે? પાપ કેટલા? 18 પાપ જે તમે પાઠશાળાની અંદર તમે બોલો છો. પહેલે પ્રાણાતિપાત, બીજે મૃષાવાદ, ત્રીજે અદત્તા દાન. બસ આ બધા પાપના નામ છે. આવા પાપો આપણાથી કરાય નહીં. આવા પાપો એટલે સૌથી પહેલા નંબરમાં હિંસા. કોઈ પણ જીવને આપણાથી મરાય નહીં. જેવો આપણો જીવ છે એવા જગતના બધા જ જીવો છે. એટલે હા બોલ. હા, પ્રાણાતિપાત એટલે હિંસા. કોઈ પણ જીવને આપણે મારીએ તો એને પ્રાણાતિપાત કહેવાય. બોલ. તો આપણે ગણગુટ નથી ખાતા જે નીચેથી તો કેમ આપણે પીનટ્સ ખાઈએ છે અને પોટેટો અનિયન ગાર્લિક શું પીનટ ખાઈએ છે અને બરાબર બીજા ગણગુટ હા નહીં એ પ્રશ્ન બહુ સરસ છે. એને એમ પૂછ્યું કે આપણે કંદમૂળ તો ખાતા નથી કારણ કે આટલા બધા જીવો અને ભૂમિકંદ છે, જમીનની અંદર છે. તો સિંગ પણ જમીનમાં જ થાય છે તો એને કેમ ખાઈએ છીએ અને આ કેમ ના ખવાય? તેનું કારણ એ છે કે સિંગમાંથી તેલ નીકળે અને જેમાંથી તેલ નીકળે એમાં જીવોની ઉત્પત્તિ ના થાય. બાકી જે અંધારાની અંદર એ બધા જે હોય એ અનંત જીવો એની અંદર ઉત્પન્ન થાય. એટલે ભૂમિકંદ એટલે ગાજર, બટાટા, મૂળા, કાંદા, લસણ આવું કઈ જ આપણાથી ખવાય નહીં. એવી જ રીતે અહીં પ્લેન વગેરેની અંદર જે પણ આપતા હોય તો એમાં પણ ઓલા મશરૂમ હોય તો એ પણ આપણાથી ન વપરાય કારણ કે મશરૂમ એટલે ઓલા ગુજરાતીમાં એને બિલાડીનો ટોપ કહેવાય. પણ તમે અહીં શું કહો છો મને ખબર નથી ઇંગ્લિશમાં. મશરૂમ જ કહો છો. હા, તો એ જે છે એમાં પણ અનંત જીવોની હિંસા થાય. એટલે આપણે એવા પદાર્થો વાપરતા નથી. એટલે હિંસા એ સૌથી પહેલું પાપ છે. બોલો અત્યારે આપણી હેલ્થ સારી છે એનું કારણ શું? કે પૂર્વ ભાવમાં હિંસા ઓછી કરી છે એટલે આપણું શરીર સારું. જો આપણે હિંસા વધારે કરીએ
આવા કંદમૂળ વગેરે ખાઈએ તો પછી બીજા જન્મોની અંદર કેન્સર જેવા રોગો શરીરની અંદર આવે. એટલે આવા બધા પદાર્થો કે જેમાં જીવની હિંસા થતી હોય એ આપણાથી ખવાય નહીં. એમ બીજા નંબરનું પાપ જૂઠ બોલવું. હા, બોલો. Okay, so first of all, the story of Shaliputra, right? So did everybody understand that properly? If not, Any question? Any question about this? Any question? I don't understand that. Okay. Okay. He can summarize. So Shaliputra's story basically, whatever we do in our this janma or this birth basically, or that punya or that pap goes to the next birth or whatever, the next birth. So Shaliputra did some punya in his last birth. So because of that, due to that punya, when Sahibji came for Gochri to their house, Sahibji came to like take food basically. Shaliputra didn't think of anything like to like not give the kheer, and like if it's your birthday basically, right? And you have like 10 people coming to your party, right? You don't want to give cake, you want all the cake, right? But Shaliputra didn't think like that. Shaliputra gave all the kheer to the Sahibji instead of thinking that I want to eat some too. And that's how he gained that punya, and that's basically his story. After that, summarizing the Naukar mantra. So Om basically contains all the 5 Panch Parmeshwaris, right? So we have a new like rule basically now. And whenever we say Naukar mantra, we start with Om in each word. We don't start Namo Ariyantaram. We say Om Namo Ariyantaram from now. So Om basically summarizes all the Panch Parmeshwari, and Naukar mantra basically after each line, Aryan says Acharya Upadhyaya, and then Sarva Pava Panasana. So basically, all my path and like all my bad habits, nash thai. So basically, Yesu Panchanamukkaro, and so we pray to all the 5 Panch Parmeshwaris, and all my paths, nash thai. Basically, they die basically, and that's the summaries of Naukar mantra. And then starting with Adhar Papasthanak, like we all of us know Adhar Papasthanak, and that we say it in Pratikam, right? So everyone knows Satlak and 18 Papasthanak, right? We say Satlak and then Prabhi Adar Papasthanak Bolage. Everyone knows Adar Papasthanak? Anybody knows who doesn't know Adar Papasthanak? I have a question. Why do we say first Satla, not under પહેલા સાતલા કે બોલે પછી અઢાર હા પાપસ્તાના હા બરાબર નહીં નહીં પહેલા 7 લાખ એટલા માટે આપણે બોલવાના કે કોઈ પણ જીવ આપણે જગતના બધા જીવોની સાથે મૈત્રી ભાવ રાખવાનો છે. કોઈ પણ જીવ એની સાથે આપણો દુશ્મનાવટનો પરિણામ ન હોય. એટલે બધા જ જીવોની સાથે મૈત્રી ભાવની જાહેરાત આપણે 7 લાખથી કરીએ છીએ. એટલે આપણા દ્વારા કોઈ પણ જીવને હર્ટ એટલે દુઃખ પહોંચ્યું હોય તો એના માટે આપણે ક્ષમા યાચના કરીએ છીએ. અને પછી જીવનમાં જે પણ દુઃખ આવે, કોઈ પણ નાનું મોટું જે પણ દુઃખ આવે એ દુઃખનું કારણ પાપ જ હોય, એના સિવાય કોઈ રીતે આપણને દુઃખ ના આવે. જે જીવનમાં પૂર્વ જન્મમાં આગલા જન્મમાં આપણે બેડ કર્મ કર્યા હોય તો જ દુઃખ આવે, એના વગર દુઃખ ના આવે. એટલે બેડ કર્મ એ 18 ટાઈપ એવી છે, 18 ટાઈપ. એ 18 ટાઈપના જો આપણે પાપ કર્મ કર્યા હોય તો દુઃખી થવાય. એટલા માટે આપણે 18 ને સમજીને એ બધા પાપથી આપણે દૂર થવાનો પ્રયત્ન કરવાનો. બરાબર? બોલો, સમજાયું આટલા સુધી? So to basically just recap what he said, before we say Adar Pap, we want to also understand which life forms were actually causing pain to, right? So the Satlak renounces all the organisms, all the ways of being reborn in the universe. So in the universe, we're trying to remember all the organisms and we're trying to create a Maitri Bhav. Maitri Bhav means friendship with them. We're not trying to cause pain, but we're trying to be, like having a mutual relationship with them. So that is basically the aspect of Satlak. And then after Satlak, once we've established that, we say the Adar Pap. So Adar Papasthanak is the way we build karma, the bad karma. So the first karma he was explaining was Pratipat, which basically means Hinsa. So when you cause pain to others, it's one of the biggest karmas you can build, because it keeps getting reborn. As whenever you are reborn, that karma comes with you.
Hence, Pranatipat means hinsa from that. Any questions so far? Good to go? All right. ચાલો એટલે અત્યારે આપણે કોઈની પણ હેલ્થ કોઈ પણ રીતે બરાબર ન હોય તો એનું કારણ એક જ છે કે પૂર્વ જન્મની અંદર પેલું પાપ કર્યું હોય. હિંસા નામનું પાપ જેણે કર્યું હોય એને હેલ્થમાં પ્રોબ્લેમો થાય ને થાય, ન થાય એવું ના બને. તમે જુઓ છો ઘણી જગ્યાએ બાળક નાની ઉંમરમાં મૃત્યુ પામે છે, જોઈએ છે ને. ઘણા માતાના ગર્ભમાં હોય અને મૃત્યુ પામી જાય, કોઈ જન્મતાની સાથે મૃત્યુ પામી જાય, કોઈ 5-10 વર્ષે પણ મૃત્યુ પામી જાય. એ બધાનું કારણ પણ પહેલા નંબરનું પાપ છે. જીવે આ રીતે આપણે બીજાને માર્યા હોય તો આપણું આયુષ્ય પણ બહુ ઓછું હોય, એટલે આપણું પણ જલ્દીથી મૃત્યુ આવી જાય. એટલા માટે પહેલું પાપ એ આપણે નહીં કરવાનું. બીજા નંબરનું પાપ એ જૂઠ. જૂઠ એટલે જે ખોટું બોલવું, જૂઠ બોલવું, એ બીજા નંબરનું પાપ છે. એટલે આપણે ત્યાં જૂઠ પણ ન બોલાય. અને એનાથી નુકસાન શું થાય? તમે જૂઠ બોલો, અને પહેલા તો જૂઠ કોને કહેવાય? બીજાને દુઃખ થાય એવી સાચી વાત પણ અમુક વખતે જૂઠ રૂપ કહેવાય. દાખલા તરીકે આંધળાને આંધળો ન કહેવાય, જે બ્લાઇન્ડ હોય એને બ્લાઇન્ડ ન કહેવાય, કાણાને કાણો ના કહેવાય, તોતડાને તોતડો ના કહેવાય, કારણ કે એનાથી પણ સામેની વ્યક્તિને દુઃખ થાય. તો આવું જે દુઃખ થાય એવા વાક્યો, એવો કોઈ પણ ભાષાનો પ્રયોગ આપણા દ્વારા ન કરાય, એને પણ જૂઠ કહેવાય. અને બીજી રીતે આપણે જે મૂળ વાતને છુપાવીને જે વાત કરીએ એ પણ જૂઠ કહેવાય. તો આ જૂઠ બોલવાથી નુકસાન શું થાય? તો કે જે લોકો વધારે જૂઠ બોલે એને ભગવાન એટલે કર્મ સત્તા બીજા ભાવમાં જીભ જ ના આપે. હવે જીભ ન મળે તો જીવ ક્યાં ગયો કહેવાય? એકેન્દ્રિયમાં. એકેન્દ્રિયમાં જીભ ન હોય. એકેન્દ્રિય એટલે પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, વનસ્પતિ. આ જીવ એક ઇન્દ્રિય વાળા કહેવાય. એને જીભ જ નથી મળી. કેમ જીભ ના મળી? કર્મ સત્તાનો નિયમ છે કે જે મળી હોય એનો સારો ઉપયોગ ન કરીએ તો એ આપણને આપે નહીં. એટલે જીભનો જો સારો ઉપયોગ ન કરીએ તો બીજા ભવોમાં આપણને જીભ મળે નહીં. એટલે આપણે આવી ગતિમાં, એકેન્દ્રિયમાં કે એવી રીતે આપણા આત્માને ચાલ્યા જવું પડે. એટલે બીજા નંબરનું પાપ એ જૂઠ છે. ત્રીજા નંબરનું પાપ એટલે ચોરી. ચોરી એટલે કોઈને પૂછ્યા વિના એની વસ્તુ આપણે લઈ લઈએ તો એને ચોરી કહેવાય. એ પણ આપણાથી ક્યારે પણ કરાય નહીં. કોઈ પણ વ્યક્તિની વસ્તુ હોય એને પૂછીને આપણે એ વસ્તુ લઈ શકીએ, વાપરી શકીએ. એને પૂછ્યા વિના વપરાય નહીં. બોલો, આજના દિવસે અહીં તમે બધા સંપત્તિ નો કોઈને પ્રોબ્લેમ નથી, એટલે સ્વાભાવિક રીતે જે બેઝિક જે જરૂરિયાતો છે એનો પ્રોબ્લેમ નથી. એનું કારણ શું? તો કે એનું કારણ પૂર્વ જન્મમાં આ ચોરીનું પાપ નથી કર્યું. જે ચોરીનું પાપ કરે એને બીજા ભાવમાં પૈસો ન મળે, એટલે એને વધારે દુઃખી થવું પડે. ઘણી મહેનત કરે તો પણ પૈસાની પ્રાપ્તિ ન થાય. એટલે ત્રીજા નંબરનું પાપ એ પણ આપણાથી ક્યારે પણ કરાય નહીં. ચોથા નંબરનું પાપ એટલે મૈથુન. એટલે ટૂંકમાં મૈથુન એટલે તમારી ભાષામાં કેવું હોય તો પાંચે ઇન્દ્રિયો એના ઉપરનો કંટ્રોલ ન હોય તો એ નુકસાન કરે. બોલો, જીભ ઉપર પણ કંટ્રોલ જોઈએ. આપણો જીભ ઉપર કંટ્રોલ છે? બોલો, આપણી પાસે કાન કેટલા? 2. એનું કામ એક જ, બરાબર ને? એનું કામ શું? સાંભળવાનું. બસ, આ 2 કાન અને એક જ કામ કરે, સાંભળવાનું. એના સિવાય બીજું કોઈ કામ આ કાનનું નથી. આંખ કેટલી? 2. એનું કામ એક જ, જોવાનું, બરાબર? નાકના પોપચા કેટલા? 2. એનું કામ એક જ, કયું? સૂંઘવાનું. ચામડી આખા શરીરમાં છે. આખા શરીરમાં છે ને આ ચામડી, જે સ્કિન, એ આખા શરીરમાં છે, પણ એનું કામ એક જ, સ્પર્શ કરવાનું, અડકવાનું. એનાથી તમને આ ઠંડુ છે કે ગરમ છે, હલકું છે કે ભારે છે ખબર પડે. પણ જીભ કેટલી આપણને મળી? 1. એના કામ કેટલા? 2.
જીભ એક, એના કામ બે. બોલો કયા બે કામ? ખાવાનું અને બોલવાનું. આ બે કામ છે. એટલે આપણને સૌથી વધારે કંટ્રોલ એ ક્યાં કરવાનો? જીભ ઉપર સૌથી વધારે કંટ્રોલ કરવાનો. એ મોટા ભાગે જીભ ઉપર કંટ્રોલ થતો નથી. જો બાકી તમે કાનથી વધારે સાંભળો તો કાનને જ નુકસાન થાય, એમાં બેરાશ આવી જાય. આંખથી તમે ટીવી કે કોમ્પ્યુટર એના ઉપર વધારે બેસો તો તમારા નંબર વધે અને આંખ ચાલી જાય, આવું પણ બને. એટલે આંખને જ નુકસાન થાય. એટલે બાકીની ઇન્દ્રિયોમાં જે ઇન્દ્રિયનો તમે વધારે વપરાશ કરો એને જ નુકસાન થાય. જીભમાં એવું નથી. જીભ ગુનો કરીને હંમેશા નિર્દોષ છૂટી જાય છે. જીભને કોઈ સજા કરતું નથી. તમે બોલવામાં કઈ ગડબડ કરી તો કોઈ જીભ ખેંચી તમને મારવા નથી આવવાનું. એ શરીરનો પ્રહાર શરીરના બીજા કોઈ ભાગ ઉપર પડશે. અને ખાવામાં ભૂલ કરી તો તમે પેટને બગાડશો, જીભને કઈ નથી થવાનું. એટલે ગુનો કરીને નિર્દોષ છૂટી જનારી કોઈ ઇન્દ્રિય હોય તો તે જીભ છે. એટલે ભલે એને એકે હાડકું નથી, હાડકા વગરની છે, પણ કેટલાયના હાડકાને ખોખરા કરી નાખવાની તાકાત આ જીભમાં છે. આંધળાના દીકરા આંધળા હોય, ખાલી આટલું બોલાયું અને આખું મહાભારતનું યુદ્ધ સર્જાઈ ગયું. એટલે આ જીભ ઉપરનો કંટ્રોલ એ વધારે પ્રમાણમાં જોઈએ બધી બાબતમાં, ખાવામાં, બોલવામાં. અને એટલે જ માણસ જ્યારે ઘરડો થાય છે ત્યારે જીભ જુવાન થાય છે. કોઈ પણ માણસ વૃદ્ધ થાય ત્યારે કાનથી સાંભળવાનું ઓછું થાય, આંખથી દેખાવાનું ઓછું થાય, પણ જીભથી એને ખાવા માટે શીરો ને લાપસી ને એવું બધું જોઈએ. અને બોલવામાં નિંદા કુથલી એ રીતે એ હોય. એટલે માણસ જેમ ઘરડો થાય એમ જીભ જુવાન થાય. તમે ક્યારે બીમાર પડો ને ડોક્ટર પાસે જાઓ એટલે ડોક્ટર કે ભાઈ જીભ બતાવો, અને એના ઉપરથી ડોક્ટર નિદાન કરે કે તમને કયો રોગ થયો છે. એટલે જીભ ઉપરનો કંટ્રોલ એ બહુ જ જોઈએ. ખાવાની બાબતમાં પણ કંટ્રોલ. અને એ કંટ્રોલ કરવા માટેના આપણા 9 દિવસો છે. આવતીકાલથી જે હોળીનો પ્રારંભ થાય છે એ હોળીના પ્રારંભની અંદર આપણી જીભ ઉપરનો આપણે કંટ્રોલ કરવાનો છે. જીભને જીતવાના આ 9 દિવસો છે. એના ઉપર, એના કારણે આ જીભ ઉપર કંટ્રોલ લાવવાનો. બરાબર ને? એટલે આ પાંચેય ઇન્દ્રિયો એના ઉપર આપણે કંટ્રોલ કરવાનો. એટલે કે કાનથી સારું સાંભળવાનું, ભગવાનની વાણી સાંભળવાની. આંખથી જૈના ધર્મ એટલે કે જીવ રક્ષા વગેરે કરવાની. એવી જ રીતે જીભ દ્વારા પણ સારું. બોલો, તારે કઈ કેવું છે? હા બોલ બોલ. હા, ઈરિયા વૈયામાં આપણે બોલીએ છીએ. હા હા, એટલે આપણે એમ કહીએ છીએ કે મારાથી કોઈ એક ઇન્દ્રિય વાળા જીવની હિંસા થઈ ગઈ હોય. હવે આપણે બધા, તમે ને હું, આપણે બધા આ એકેન્દ્રિય જીવોની હિંસા આપણાથી થતી જ રહે છે. તમે કહેશો કેવી રીતે થાય? બોલે આપણે જમવા બેસીએ, આપણે માટે જે રસોઈ બને એ રસોઈમાં નમક હોય તો નમક એટલે પૃથ્વી કાય કહેવાય. તો એ જીવની હિંસા થઈ કહેવાય. આપણે જમી લઈએ પછી પાણી વાપરીએ તો પાણી એટલે અપકા, એ પણ એકેન્દ્રિય કહેવાય. આપણી જે રસોઈ બને એ રસોઈ ગેસના ચૂલા ઉપર બને એટલે એ તેવું કાય, અગ્નિકાય થઈ ગયો. પછી એ ગેસનો ચૂલો અમુક પવન હોય તો જ ટકે, નહીંતર ના ટકે, એટલે વાવુકાય થઈ ગયો. અને શાકભાજી, ફ્રૂટ આ બધું વાપરીએ વનસ્પતિ કાય થઈ ગયું. એટલે આપણે રોજ આ બધા જીવની હિંસા કરીએ છીએ. એટલે એક ઇન્દ્રિયા. પછી બે ઇન્દ્રિયા એટલે બે ઇન્દ્રિય વાળા જીવની હિંસામાં આપણે વાસી વાપર્યું હોય, વિદળ વાપર્યું હોય, અથવા પાણી પીધા પછી આપણો ગ્લાસ આપણે લૂછ્યો ન હોય અને એ જ ગ્લાસ થી પાછું પાણી લઈએ તો એમાં પણ બે ઇન્દ્રિય જીવો ઉત્પન્ન થાય. તો એ હિંસા પણ આપણાથી થતી હોય. ચાલવામાં પગ નીચે કીડી વગેરે આવી જાય તો તે ઇન્દ્રિય જીવની હિંસા થાય. બોલો, અત્યારે કેરીની સિઝન શરૂ થઈ ગઈ ને, કેરીની સિઝન, તો એમાં શું થાય? એ કેરીની અંદર ઘણા લોકોની આદત એવી હોય કે ગોટલા ચૂસતા હોય. ગોટલા ચૂસે ને ઘણા લોકો,
કેરી એવી રીતે વાપરે કે ઓલો ગોટલો પણ ચૂસે, તો એ ચૂસે તો આ બધા જીવની હિંસા થાય. એકેન્દ્રિયથી લઈને પંચેન્દ્રિય સુધીના બધા જીવની હિંસા થાય. કારણ કે કેરી એ પોતે એકેન્દ્રિય તો છે, વનસ્પતિ તો છે, એટલે એકેન્દ્રિય જીવની હિંસા થઈ. આપણે ગોટલો ચૂસીએ એટલે આપણી લાળમાં બે ઇન્દ્રિય જીવો ઉત્પન્ન થાય. ભાઈ ગોટલાને તમે ત્યાં નાખો ત્યાં એની મીઠાશના કારણે કીડી વગેરે આવે, એટલે તે ઇન્દ્રિય જીવની હિંસા થાય. એ ગોટલો જ્યાં પડ્યો હોય ત્યાં માખી ને મચ્છર આવે, એ ચાર ઇન્દ્રિય વાળા જીવ કહેવાય. અને આપણું એઠો છે એટલે 48 મિનિટ પછી આપણા જેવા જ મનુષ્યો એમાં ઉત્પન્ન થઈ જાય. એને આંખ પણ હોય, એને કાન પણ હોય, એને નાક પણ હોય, જીભ પણ હોય, શરીર પણ હોય. આવા અસંખ્ય જીવો, ખાલી આપણામાં ને એનામાં ફરક એટલો કે આપણે મન હોય, વિચારી શકીએ, એની પાસે મન ન હોય, વિચારવાની શક્તિ ન હોય, પણ એવા અસંખ્ય જીવો એમાં ઉત્પન્ન થાય. એટલે કેરીનો ગોટલો ચૂસીને ફેંકો એટલે એકેન્દ્રિયથી લઈને પંચેન્દ્રિય સુધીના બધા જીવની હિંસા થાય. એટલે આપણે ઈરિયા વૈયામાં બોલીએ એગિન્દ્રિયા, બેઇન્દ્રિયા, તેઇન્દ્રિયા, ચૌરિન્દ્રિયા, પંચેન્દ્રિયા. આ બધા જીવની મારાથી વિરાધના થઈ હોય તો એ મારા પાપનું હું મિચ્છામી દુક્કડમ આપું છું. So basically what Guruji explained is that there are 5 different forms of organisms. So there's ek indriya, be indriya, ten indriya, chaur indriya, and panch indriya. So indriya means the sensation of either smell, eye, touch, feel. You know how we were explaining that you have 2 eyes to see, you have 2 ears to listen, you have 2 nostrils to smell, you have 1 tongue to eat and also to talk, and then you have your skin to touch. So those are your 5 senses, right? We all learned that in science. Now, each organism may have different forms of senses. So when you look at ekindriya, for example, when you look at rocks or some organisms in this fire, they have ekindriya, they can only feel. There's beindriya, which means 2 indriya, so they have 2 senses. So this could either be that they feel and then they also can see or something like that. So there's beindriya, then there's teindriya. So when he was using the example of the mango, and then there's the raw aspect of the mango inside it. Seed, the seed of the mango, right? When some people have a habit of, like licking off that seed of the mango. So basically when you're doing that, a mango itself is a fruit. A fruit is part of the vanaspati, which means leaves, right? So vegetation. So vegetation is 1 sense. Now when you take the seed off and you throw it out somewhere, then ants can come up to it. That's Tendriya. A machar, or like basically a mosquito or a fly can come up to it. That's charindriyas. And if you leave any food out for 48 minutes or more, then there is some form of organism formed which are pachendriyas. So they're basically invisible human being-like organisms that can have the exact same aspect of feeling, touch like us, but the only difference is that they don't have a mind, which we do. So we actually cause pain to all 5 different form of organisms when we eat a mango and we leave it out for 48 minutes. So that's what he was explaining. Now, we're all vegetarians because of Jainism, right? So saying, oh, we don't do patch India, no, like after hinsa nathi karta. So we don't cause hinsa to 5 organisms like cows, pigs, and people who eat them, right? But we do when we leave food wastage out for 48 minutes or more. So that's why even here, if you look at it, when we use those plastic plates and that food is left there for 48 minutes or more, we're causing equal pap or pain as much as we would in terms of eating a patch indriya person. Does that make sense? So that's why it's very important in Jainism not to leave food out for 48 minutes or more. થાળી ધોઈને પીવાનું આ જ મતલબ કીધું છે આપણે, રાઈટ? કે આપણે જેટલું થાળી ધોઈને પીશું તો આપણું ખાવાનું વેસ્ટેજ નહીં રહે. ક્વેશ્ચન निर्दोष छोड़े નો મતલબ એનો निर्दोष छोड़े નિર્દોષ छोड़े वही स्टेटमेंट बोलो बेटा। નિર્દોષ કંઈક બોલે. નિર્દોષ બીજું બોલે છે તો છોડે. What are you asking about? શું બોલે? એટલે સેમાં કોન્ટેક્સ્ટ શું છે? ઇનોસેન્ટ. નિર્દોષ એટલે ઇનોસેન્ટ. હા, પછી શું બોલ્યો? જેમાં પાપ ન લાગે એને નિર્દોષ. ચલો અહીંયા સુધી કોઈને ક્વેશ્ચન છે? હું પહેલા પાછળ 18 પાપસ્થાનક છે ને આપણે પાછું ખાલી રીકેપ કરી દઉં. ઓકે, એવરીવન્સ રીકેપ. તો પહેલા બધાને 18 પાપસ્થાનક આવડે છે. તો પહેલું પાપ કયું આવે? બધા સાથે બોલો. પ્રાણાતિપાત. પ્રાણાતિપાતનો ઇંગ્લિશ મતલબ શું આવે? હિંસા મીન્સ વાયલન્સ, રાઈટ? બધાને ખબર પડી ગઈ પહેલું પાપ શું છે?
બીજું પાપ શું આવે? What's the second પાપ? ઘુસાવાદ. બીજું પાપનું મતલબ ઇંગ્લિશમાં? No, that's lying. Mushawad is lying. ત્રીજું પાપ is stealing. Lying, correct. So when you lie, so Suthai, what is the outcome of lying? In the next bow, you won't get your thumb. Correct? ત્રીજું પાપ શું આવે? What's the third પાપ? દત્તદાન. મતલબ કે stealing. What happens when you steal? What happens to your next word? No, you don't. That's not the hands. Almost there. You don't get money. Yes, you don't get money. So people who are not who can't basically meet their basic necessities, right? For example, all of us, we have food and shelter to live. There are some people that don't. So they basically might have done pap of adattadan before in their previous life forms. Okay, chauthu kayu hatu? Maithun, right? Maithun is what? So it's basically the aspect of not having control of your five senses, right? So, for example, we all like to watch cricket today, right? So, આપણે બધા જોઈએ છે cricket. તો એક સાથે we are all doing collective path of watching that match together. તો આપણે બધાએ સાથે ભોગવું પડશે એક ટાઈમે. Because that we're not having senses of we're not controlling our eyes to see. We know that that's path, but we're still watching it. That's the example I'm using. So that is Maithun. Does that make sense? The four paths are good? Can we move on? જો એમને ક્રિકેટની વાત કરી, બરાબર, ઘણા બધાને ક્રિકેટ જોવાનો અને એનો શોખ હોય છે, જોતા હોય છે, પણ એનાથી કયું પાપ લાગે? એક રીતે જોવા જઈએ તો ક્રિકેટરો ઘાસ ઉપર દોડાદોડ કરતા હોય, એને એ ઘાસ એના ઉપર આપણાથી પગ પણ ન મુકાય. આપણે પગ મૂકીએ તો એ જીવોને કેટલી વિરાધના થાય, કેવી પીડા થાય. તો કે જે ગર્ભવતી સ્ત્રી હોય, એટલે એ સ્ત્રી ઉપર કોઈ હાથી એલિફન્ટ પગ મૂકીને ચાલે અને બાળકને અને એની માતાને જેટલી વેદના થાય એટલી વેદના એ ઘાસના જીવને આપણે એના ઉપર પગ મૂકીએ તો થાય. હવે એના બદલે આ તો દોડાદોડ કરે 6-8 કલાક સુધી અને આપણે રાજી થઈએ તો આ બધા જીવની હિંસાનું પાપ આપણને લાગે. એટલે આ બધા આપણે ભાષામાં અનર્થદંડ એટલે વગર જરૂરના પાપ આપણે બાંધ્યા કરીએ છીએ. બોલો, તમે અહીં નાયગરાની નજીકમાં છો એટલે નાયગરાને જોવા જઈને રાજી થાઓ એટલે ઓલા બિચારા જીવો ઊંધા માથે પટકાતા હોય અને આપણે જોઈને રાજી થઈએ એટલે એવું કર્મ બંધાઈ જાય કે આપણે પણ નાયગરા ફોલમાં ત્યાં પાણીના જીવ તરીકે ઉત્પન્ન થવું પડે. કર્મ સત્તા આપણને કહે, ભાઈ તને પાણી જોઈને આનંદ આવતો હતો ને, તમે તું પણ ત્યાં ગોઠવાઈ જા કે જેથી કરીને તને જોઈને બીજાને પણ એવો જ આનંદ આવે. એટલે આ બધી બાબતમાં આપણે ધ્યાન રાખવાનું કે ભલે જોવા માટે જઈએ પણ આપણો રસ એની અંદર પોસાવો ન જોઈએ. આપણું મન એની અંદર ઉલટાનું એ વિચારવું કે આ બિચારા જીવો એ કેટલા બધા દુખી થાય છે, એ રીતે વિચારવાનું. એના બદલે અહીંયા વોક કરવા પણ નીકળીએ, વનસ્પતિ વગેરે હોય તો એ બિચારા જીવો કર્મથી કેટલા બધા બંધાયેલા છે કે જેના કારણે આ ટાઢ, તડકો, વરસાદ આ બધું એને સહન કરવાનું આવે. એટલે આપણે એવા ભવો નથી કરવા. જો એવા ભવો ન કરવા હોય તો આ બધા પાપોથી આપણે અટકવાનો પ્રયત્ન કરવાનો. એટલે ચોથા નંબરનું પાપ આપણે જોયું મૈથુન, એટલે પાંચે ઇન્દ્રિયો એના ઉપરનો કંટ્રોલ ન હોય પણ એના ઉપર કંટ્રોલ કરો તો કયું સુખ મળે? તો ગુણનું સુખ મળે. આપણામાં જે ગુણની પ્રાપ્તિ, પછી જ્ઞાન, દર્શન, ચારિત્ર આ બધા ગુણો એ આવવાનું કારણ તમારું ચોથા નંબરનું પાપ ઓછું તો ગુણ વધારે, ચોથા નંબરનું પાપ વધારે તો ગુણ ઓછા. એટલે એ આત્માને ગુણવાન બનાવવા માટે ચોથા નંબરના પાપથી આપણે દૂર થવાનું. જેમ બીજા નંબરના પાપમાં આપણે વાત કરી કે જુઠ્ઠું બોલીએ તો જીભ ન મળે, પણ કેટલીક વખત જીભ મળે તો તોતડો ને બોબડો બને. ઘણી વખત આપણે જોઈએ છે ને બીજા બોલવા માટેનો ઘણો પ્રયત્ન કરે પણ બોલી ના શકે. એટલે જો વધારે જીભથી પાપ કર્યું હોય તો ના મળે જીભ, પણ થોડુંક પણ ઓછું પણ જીભથી પાપ કર્યું હોય તો પણ આવા તોતડા, બોબડા, લંગડા એ રીતે પણ જીવને જન્મ ધારણ કરવા પડે. એટલું જ નહીં પણ જો આ દેશની અંદર જે લોકો ખાસ કરીને વિકલાંગ હોય એનું ધ્યાન વધારે રખાય છે.
એટલે એવા સમયે આપણો કોઈ મહોત્સવ આદિનો પ્રસંગ હોય અને તે સમયે આપણને કદાચ ક્યાંક કોઈને આગળ ગાડી પાર્ક કરવા મળી અને આપણે એને કહીએ ભાઈ તું નસીબદાર છે, તને છેક ત્યાં સુધી ગાડી પાર્ક કરવા મળી, પણ આપણે એ રીતે બોલ્યા એટલે આપણે વિકલાંગ થવાનું કર્મ બાંધી દીધું, કારણ કે પેલો વિકલાંગ છે માટે એને આગળ જગ્યા મળી, અને આપણે આવી રીતે જો કરતા હોઈએ તો પણ આવું કર્મ આપણાથી બંધાઈ જાય, એટલે બહુ ધ્યાન રાખવું પડે. આટલું જો ધ્યાન રાખીએ તો ઘણા બધા બેડ કર્મોથી આપણે બચી જઈએ. 5મા નંબરનું પાપ તે પરિગ્રહ. બોલો, પરિગ્રહ એટલે ભેગું કરવું અથવા મમત્વ ભાવ, મૂર્છા ભાવ, આસક્તિ ભાવ, આ બધાને પરિગ્રહ કહેવાય. આ પાપ પણ મોટું છે. પરિગ્રહનું પાપ એ મોટું પાપ છે. એ પરિગ્રહ એટલે જેમ તમને એક વાર્તા બીજી કરું કે એક રત્નનો વ્યાપારી હતો, અને રત્નનો વ્યાપારી એટલે આપણે સમુદ્રને શું કહીએ? સમુદ્રનું બીજું એક નામ રત્નાકર છે. રત્નાકર એટલે સમુદ્ર. સમુદ્રમાં રત્નની ખાણ હોય, પણ સમુદ્રમાં રત્ન કોને મળે? જે મરજીવો થાય, બરાબર વચ્ચે જાય એને રત્ન મળે. તળિયેથી કઈ ન મળે, બરાબર વચ્ચે જવું પડે તો રત્ન મળે. એટલે એક રત્નનો વ્યાપારી હતો, અને રત્નનો વ્યાપારી સમુદ્ર માર્ગે રોજ મુસાફરી કરે. કોઈ ડાયા માણસે સલાહ આપી કે ભાઈ તને તરતા તો આવડે છે ને? તો કે ના, તરતા તો નથી આવડતું. અરે પણ સમુદ્રમાં આંધી આવશે તો તારા પ્રાણ જશે, પેલા તું તરતા શીખી લે. કે ના ભાઈ, હવે તો મને ડર લાગે છે, હવે એ તો મારાથી નહીં થાય, મને બીજો કઈ રસ્તો હોય તો બતાવો. એટલે પેલા એ રસ્તો બતાવ્યો કે એક કામ કરો, તમે જે નૌકામાં, જે નાવમાં તમે બેસો એની અંદર એક ખાલી ડ્રમ રાખવાનું, અને ખાલી ડ્રમ જ્યારે સમુદ્રમાં આંધી આવે, તોફાન આવે, તે વખતે ડ્રમ અહીં બાંધી દેવાનું, કે જેથી કરીને ડ્રમના સહારે તમે કોઈને કોઈ કિનારે પહોંચી જશો, તમારા પ્રાણ બચી જશે, તમારો જીવ નહીં ચાલ્યો જાય, અને એ રીતે તમે બચી જશો. એટલે પેલા એ સલાહ માની, એની અંદર ખાલી ડ્રમ રાખ્યું, પણ ખરેખર જ્યારે સમુદ્રમાં આંધી આવી, તોફાન આવ્યું, તે વખતે એને વિચાર કર્યો કે અરે આ બધા હીરા, માણેક, મોતી, રત્નો આ બધું શું કામ આવશે? લાવ પેલા એને ડ્રમમાં ભરું અને પછી બાંધું. બોલો, ડ્રમમાં ભરીને બાંધે તો શું થાય? ડૂબી જવાય. બસ, તો એવી રીતે આ સંસારમાં પણ જે આ પરિગ્રહના ભારથી ભારે, એટલે જે પૈસા ઉપરનો મોહ મમત્વ વધારે રાખે એ બધા ડૂબી જાય, એ સંસાર સમુદ્રમાં ડૂબે. જે હળવો હોય તે તરે, જે હળવો હોય તે સંસાર સમુદ્ર તરી જાય. એટલે આપણે પણ આ સંસાર સમુદ્રને તરવાનો છે, અને એના માટે પરિગ્રહનો ભાર એ આપણે ઓછો રાખવાનો છે. બોલો. Okay, so I'll explain this quickly in English and summarize this. Okay, so પાંચમો પાપ કયો આવે? Parigrah, right? Which means basically the collection of things. We're trying to reduce the collection. The more we collect, the more pap we build. Now, for example, all of us are interested in clothing, right? How many outfits do you guys have? Probably 10, 15, 20, right? But how many do we realistically need? One or two, right? But we're still collecting more, right? Because it's our interest. So the story he used was of a person who's a sailor. Now, sailor wanted to collect gold and diamonds from the bottom of the ocean. So basically, he didn't know how to swim. So the friends of his were like, oh, well, you should learn how to swim before you go to the sea, because if there's a storm that comes, you're going to die. He's like, no, give me another option. I don't want to swim. So he's like, you know what? Use a flotation device. So the drum he was talking about was a flotation device. So you can strap it like a flotation device. And then when there's a storm that comes, you can use that flotation device and go to a local, like a shore, and you'll be alive. You'll be safe. Now, when he went to the middle of the ocean, a storm came, and he was collecting those diamonds or whatever those jewelry was at the bottom of the ocean. And he thought, oh my gosh, like I did all this efforts, and I can't just throw them in the ship now when the storm is there. So what he did was he filled all of that into his flotation device. Now, everyone knows how a flotation device works, right? If there's too much weight, what will happen? You'll sink, correct? So what happened? He sank and he died. So the moral of the story is, the more we collect, the more we're sinking in terms of this entire aspect of karma here. So we need to let things go in order to come up and float.
So far, so good. અને એનાથી લાભ શું થાય? તમે પરિગ્રહ ઓછો રાખો, જરૂર પૂરતું જ રાખો, તો લાભ એ થાય તમારા મનની શાંતિ મળે, મનનું સુખ. આપણને આ પાપ જો ઓછું હોય તો મનની શાંતિ મળે. એટલે અને તમને બધાને ખબર છે કે આ પરિગ્રહનું પાપ નહોતું તો લાભ કેટલો વધારે થયો. બોલો, પુણ્યો શ્રાવક એનું નામ તમે બધાએ સાંભળ્યું છે, બરાબર ને? એ પુણ્યા શ્રાવકનું સામાયિક ભગવાન મહાવીરે પણ વખાણ્યું. જ્યારે સૈનિક મહારાજાએ કહ્યું મારે નરકમાં નથી જવું, મને કોઈ ઉપાય બતાવો, ત્યારે સૈનિક મહારાજાને ભગવાને કહ્યું કે જો તારે નરકમાં ન જવું હોય તો પુણ્યા શ્રાવકનું સામાયિક લઈને આવ. પણ એવી રીતે કોઈ કોઈને કંઈ આપી ના શકે, પણ એના જેવું સામાયિક એ કરવા માટે પરિગ્રહ ન જોઈએ. આ પુણ્યો એટલે પૂરણચંદ શેઠ હતો, અઢળક સંપત્તિ એની પાસે હતી. પણ જ્યારે ભગવાનની દેશના સાંભળી અને એને આ પરિગ્રહના પાપનું વર્ણન સાંભળ્યું, જો પરિગ્રહનું પાપ આટલું ભારે હોય તો એને તે જ વખતે નક્કી કર્યું કે પોતાની પાસે જેટલી સંપત્તિ હતી બધી સાતે ક્ષેત્ર, સાત ક્ષેત્ર એટલે ભગવાનની મૂર્તિ, ભગવાનનું દેરાસર કે ભગવાનના આગમો, સાધુ, સાધ્વી, શ્રાવક અને શ્રાવિકા, બધી સંપત્તિ આ સાતમાં એમણે ખર્ચી નાખી. અને નિયમ કર્યો કે હવેથી રોજ 12.5 દોકડા, એટલે તમારો $1 ન થાય, આટલું જો મને મળી જાય તો પછી મને સંતોષ, બસ આનાથી વધારે મારે મહેનત કરવી નહીં. અને એમ કરીને રોજ રૂની પૂણી બનાવીને વેચે અને 12.5 દોકડા આવી જાય એટલે એ કમાવાનું બંધ કરી દે, ઘરે આવીને સામાયિક લઈને બેસી. અને સામાયિકની અંદર એક પણ નબળો વિચાર મનમાં આવે નહીં. એક દિવસે એવું બન્યું કે સામાયિકમાં પણ બીજો વિચાર આવ્યો. તે વખતે ધર્મપત્નીને બોલાવીને કહ્યું કે આજે સામાયિકમાં મારું મન સ્થિર કેમ નથી? ત્યારે એની ધર્મપત્નીએ કહ્યું કે બાજુમાં જે ગાય, ભેંસ એ બધાની જે વિષ્ટા હોય એ વિષ્ટા એક જગ્યાએ મૂકેલી અને એમાં બાજુવાળાની થોડી વિષ્ટા જે ચૂલો બાળવા માટે ઉપયોગી થાય, એટલે એ તે વખતે લાવીને મૂકી હતી. એટલે મન તે સમયે જુદી દિશામાં ગયું. એટલે આટલો બધો એ પરિગ્રહ, એનાથી એ પાપ એનું હળવું હતું. એટલે ભગવાને પણ એના સામાયિકને વખાણ્યું. અને એટલું જ નહીં, પણ એ પુણ્યો શ્રાવક એક દિવસ બીજી વખત ભગવાનની દેશના સાંભળવા ગયો. પહેલી વખત સાંભળી ત્યારે પોતાની બધી સંપત્તિનું દાન કરી અને આ નિયમ લઈ લીધો. હવે બીજી વખત દેશના સાંભળવા ગયા ત્યારે ભગવાને સાધર્મિક ભક્તિનું વર્ણન કર્યું. સાધર્મિક એટલે આપણા જૈન જેટલા ભાઈ બહેનો હોય, જે જૈન ધર્મ પાળતા હોય, એ બધા આપણા સાધર્મિક કહેવાય. સાધુ સાધ્વીજી ભગવંતો માટે, જેટલા સાધુ સાધ્વીજી ભગવંતો છે બધા એમના માટે સાધર્મિક કહેવાય. આપણા માટે આપણા બધા શ્રાવક શ્રાવિકાઓ એ સાધર્મિક કહેવાય. તો પુણ્યા શ્રાવકે ભગવાન પાસેથી સાંભળ્યું કે રોજ એક સાધર્મિકની ભક્તિ કરવી જોઈએ. અને એ સાંભળ્યા પછી પુણ્યા શ્રાવકે પ્રતિજ્ઞા લીધી કે હું રોજ એક સાધર્મિકની ભક્તિ કરીશ. બોલો, હવે એક તરફ નિયમ છે કે મારે 12.5 દોકડાથી વધારે કમાવું નહીં, અને બીજી તરફ મારે રોજ એક સાધર્મિકની ભક્તિ કરવી. ઘરે આવીને વાત કરી તો શ્રીમતીજી ધર્મપત્નીએ કહ્યું તમે બહુ સરસ નિયમ લઈને આવ્યા, આપણે હવે એકાંતરે ઉપવાસ કરીશું. એક દિવસ તમે ઉપવાસ કરજો અને એક દિવસ હું ઉપવાસ કરીશ, પણ રોજ આપણે એક સાધર્મિકને બોલાવી અને એની ભક્તિ કરશું. બોલો, આપણે કોઈને ખવડાવવું હોય તો ઉપવાસ કરવા પડે? આપણી પાસે કેટલું બધું છે, આપણે કઈ જરૂર નહીં. તો પણ આપણને જોઈએ તેવા ભાવ જે થવા જોઈએ તે નથી થતા. અને આ પુણ્યા શ્રાવકને આવા ભાવો થયા તો કેટલો મોટો લાભ થયો. બહુ જ નજીકમાં એ મોક્ષમાં પહોંચી જશે. એટલે પરિગ્રહ એ મોટું પાપ છે. એટલે તમારે તમારી મમ્મીને ઘરે જઈને કહેવાનું કે આ 2024 ની અંદર જે વસ્તુનો ઉપયોગ આપણે ન કરવાનો હોય એ બધી વસ્તુ ઘરની બહાર ગેરેજમાં મૂકી દો. આપણે જરૂર નથી.
કારણ કે એ આવું જો કરો તો તમારું ઘર કેટલું ખાલી થઈ જાય, બોલો 50% થી વધારે ખાલી થઈ જાય ને. બિનજરૂરી વસ્તુઓનો કેટલો બધો સંગ્રહ આપણે ઘરની અંદર કરીને બેઠેલા છીએ. તો આવો સંગ્રહ આપણાથી કરાય નહીં. જેને જે જરૂર હોય એ આપી દેવાનું હોય, પણ એના બદલે આપણે સંગ્રહ કરીએ છીએ, એ આ પરિગ્રહનું પાપ છે. એટલે પરિગ્રહ એટલે ચારે બાજુથી, પરી એટલે ચારે બાજુથી, અને ગ્રહ એટલે જકડાય, જેમાં આપણો આત્મા ચારે બાજુથી જકડાય એને પરિગ્રહ કહેવાય. બોલો શનિ, શનિ તમને ખબર છે ને, આ બધા ગ્રહો, એ શનિ નામનો ગ્રહ હોય એ બહુ 7.5 વર્ષ નડે, એનાથી વધારે ન નડે. 7.5 થી કોઈને હોય તો 7.5 વર્ષ નડે. શનિ, મંગળ આ બધા ગ્રહો અમુક ટાઈમ જ નડે. આ પરિગ્રહ તો એક એવો ગ્રહ છે કે આપણને બધાને અનાદિ કાળથી નડ્યા કરે છે અને અનંત કાળ સુધી નડવાનો છે. મમ્મણ શેઠ 7મી નરકમાં ગયા એનું કારણ પરિગ્રહનું પાપ હતું. મમ્મણ શેઠે કોઈ જીવને માર્યા નથી, જૂઠું નથી બોલ્યા, ચોરી નથી કરી, અબ્રહ્મ નથી સેવ્યું, માત્ર એને પાસે આ પરિગ્રહ હતો. બોલો મમ્મણ શેઠની પણ ટૂંકી વાર્તા કહી દઉં કે એક વખતે ચેરણા રાણી એટલે શ્રેણીક રાજા, એના જે પત્ની ચેરણા રાણી એ ઘરની અંદર ઝરૂખા પાસે બેઠેલા હતા. શિયાળાનો સમય હતો, અતિશય કડકડતી ઠંડી હતી, જેવી ઠંડી તમારે ત્યાં પડે છે એવી કડકડતી ઠંડી. અને અડધી રાત્રે એક માણસ પોતળી પહેરી અને અંદરથી લાકડા ભેગા કરતો. એ વખતે ચેરણા રાણીને દયા આવી અને શ્રેણીક રાજાને કહ્યું, તમારા રાજ્યની અંદર આવી કડકડતી ઠંડીની અંદર લોકો ખાવા પીવા માટે આટલી મહેનત કરે તે યોગ્ય નથી. તમે જાઓ એને કહો તને જે જરૂર હોય તે અમે આપીશું, પણ અત્યારે તું ઘરે જા, આવી કડકડતી ઠંડીની અંદર તું આ રીતે ન રહે. અને તે સમયે શ્રેણીક રાજા ગયા અને કહ્યું, ભાઈ તને શું જોઈએ છે, કેમ આટલી મહેનત કરે છે? મને કઈ નહીં, માત્ર એક શિંગડું જોઈએ છે. એટલે શિંગડું એટલે જે પશુ હોય ને, પશુને શિંગડા હોય, તો મને એક શિંગડું જોઈએ છે. તો તે સમયે શ્રેણીક રાજાએ કહ્યું કે આપણે ત્યાં ઘણા બધા પશુઓ છે, ચાલ કયા પશુનું શિંગડું જોઈએ છે? તો કે એવું શિંગડું નહીં, મારે તો જુદી ટાઈપનું શિંગડું જોઈએ છે. અને એમ કરીને શ્રેણીક રાજાને પોતાના ઘરે લઈ ગયો. અને પોતાના ઘરે લઈ ગયો તો ઘરમાં આમ દરવાજા ખોલ્યા જ કરે, એક દરવાજો, બીજો દરવાજો, ત્રીજો દરવાજો, એ અંદરથી ખોલ્યા કરે. અને છેવટે અંદર એક જગારા મારતો રત્નનો બળદ એને બનાવેલો હતો અને એને એક શિંગડું બાકી હતું. બાકી બધો રત્નનો આખો બળદ તૈયાર થઈ ગયો. ત્યારે એને કહ્યું કે મને આનું શિંગડું જોઈએ. ત્યારે શ્રેણીક મહારાજાએ કહ્યું, મમ્મણ તારી પાસે છે તે મારી પાસે પણ નથી, હું તને કેવી રીતે આપું? અને આ બસ મમત્વ ભાવ, એના કારણે મમ્મણ મરીને 7મી નરકમાં ગયો. એટલે આપણી પાસે જે પૈસો હોય ને, ધન હોય, ડોલર હોય, એની 3 ગતિ થાય. 3 ગતિ. પહેલી ગતિ દાન, એ સૌથી સારી. બીજી ગતિ ભોગ, એટલે આપણે આપણા માટે વાપરીએ, સારા કપડા પહેરીએ, ક્યાંય હરવા ફરવા માટે જઈએ, પરિવારની સાથે આનંદ પ્રમોદ કરીએ, સારી હોટલમાં રહીએ, એ બધું ભોગ કહેવાય. જે બીજાને આપી ન શકે, પોતે ભોગવી પણ ન શકે, એના ધનનો નાશ થાય. આ મમ્મણનું પણ બિચારાનું એવું જ થયું કે કોઈ દિવસ કોઈને કંઈ આપી ન શક્યો, પોતે વાપરી ન શક્યો, સારા કપડા પણ કોઈ દિવસે પહેરે નહીં, ખાવા માટે પણ રેશનિંગનું અનાજ એ લાવીને ખાય. આટલી સંપત્તિ હોવા છતાં પણ ભોગવી શકે નહીં. બોલો આવું કેમ થાય? આજે પણ આપણને એવું જોવા મળે ને, ઘણા લોકો એવા હોય કે પોતાના માટે પણ સારું ખાઈ ન શકે. તો એનું કારણ શું? કયું કર્મ બાંધ્યું હોય તો આવું બને? ભોગાંતરાય નામનું કર્મ. બોલો મને ડાયાબિટીસ છે, સુગર છે. આ સુગર આવવાનું કારણ શું? કે આ કારણ ભોગાંતરાય નામનું કર્મ બાંધ્યું હોય તો આ કર્મ આવે. એ કર્મ બંધાય કેવી રીતે? તો કે કોઈને આપણે સારું ખાવાનું ના આપીએ તો આ કર્મ બંધાય. આપણે સારું ખાઈએ અને બીજાને હલકું ખવડાવીએ
તો પણ આવું કર્મ બંધાય. કોઈનો જમવાનો 12 વાગ્યાનો ટાઈમ હોય અને એને 12 વાગે કોઈ કામ સોંપીને 1 વાગે જમવા આપીએ તોય આવું કર્મ બંધાય. પણ સાધુ સાધ્વીજી ભગવાન ઘરે ગોચરી ઓરવા પધારે તેવા સમયે આપણે વંદન કરીએ તોય આ કર્મ બંધાય. કારણ કે એમનો ગોચરીમાં એટલો અંતરાય થાય છે, ગોચરીમાં એટલું લેટ થાય છે. ભગવાન ઋષભદેવની વાત તમને બધાને ખબર છે કે એક બળદને માત્ર ખાવામાં થોડોક અંતરાય કર્યો એના કારણે ભગવાને દીક્ષા લીધા પછી 400 દિવસ સુધી કોઈએ આહાર પાણી ઓરાવ્યા નહીં. બધા એમ જ કે ભાઈ આ તો રાજા, અને રાજાને તો સોના મોર અપાય, રાજાને તો હીરા માણેક ને મોતી અપાય, રાજાને તો મોટો મેલ અપાય, રાજાને તો કન્યા અપાય, કોઈ ખાવાની ઓફર જ ન કરે. કેમ? કારણ કે એમનું ભોગાંતરાય નામનું કર્મ હતું. એટલે આવું કર્મ જીવો આ રીતે બાંધતા હોય છે. એટલે આપણે હંમેશા થોડામાંથી પણ થોડું એ આપવાની ટેવ પાડવાની છે. બધાને આપ્યા જ કરવાનું છે. જેટલું પણ આપ્યા કરો એટલો તમારો લાભ વધતો જાય. દાન કરો એટલે પુણ્ય બંધાય અને પુણ્ય તમારી બધી અનુકૂળતાઓ ઊભી કરી આપે. એટલે 18 માંથી 5 પાપની આપણે વાત કરી. પહેલું પાપ હિંસા, એ કરવાથી શરીર સારું ન રહે. બીજું પાપ જૂઠ, એ બોલવાથી એકેન્દ્રિયમાં જવું પડે, અથવા તો આપણી વાત કોઈ સાંભળવા તૈયાર ન હોય, કોઈ માનવા તૈયાર ન થાય. સારી ને સાચી વાત બોલીએ તોય કોઈ આપણા ઉપર વિશ્વાસ ન મૂકે. ત્રીજું ચોરી, એ કરવાથી સંપત્તિ ધન એની પ્રાપ્તિ ન થાય. ચોથા નંબરની અંદર આપણે પાંચેય ઇન્દ્રિયો ઉપરનો જો કંટ્રોલ ન કરીએ તો આપણા જીવનમાં ગુણોની પ્રાપ્તિ ન થાય. અને પરિગ્રહ એટલે કે ભેગું કરવાની વૃત્તિ હોય તો મનની શાંતિ ન મળે. આજે લોકો મનથી અશાંત છે અને એટલે જ ભક્તામર પૂજન, સંતિકરમ પૂજન, આ બધા પૂજન એટલે શરૂ થયા. મૂળ તો હતા જ નહીં. એક માત્ર સિદ્ધચક્ર પૂજન ને શાંતિ સ્નાત્ર જ હતું. બાકીના પૂજનો આ મનની શાંતિ માટે લાવવા પડ્યા. અને મનની શાંતિ ન હોવાનું કારણ આ પરિગ્રહ નામનું પાપ છે. એટલે મનથી જો શાંતિ રાખવી હોય તો પરિગ્રહનું પાપ ઓછું કરીએ તો જ મન શાંત બને. એના વિના મન શાંત ન બને. એટલે તમે બધા બરાબર ને, આ 5 પાપનું યાદ રહી ગયા ને તમને? બોલો. પહેલું પાપ, બીજું, ત્રીજું, ચોથું, 5 ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ ન હોય, પાંચમું પરિગ્રહ. બરાબર ને? એવી રીતે આપણે 5 કલ્યાણક બોલ્યા હતા. બોલો કયા 5 કલ્યાણક? ચ્યવન, જન્મ, દીક્ષા, કેવલ જ્ઞાન અને નિર્માણ. ઓમ માં 5 પરમેષ્ઠી આપણે કયા હતા? કયા 5 પરમેષ્ઠી? અરિહંત, સિદ્ધ, આચાર્ય. હા, એને નમસ્કાર કરવાથી શું લાભ થાય? 5 પરમેષ્ઠીને નમસ્કાર કરવાથી શું લાભ થાય? સર્વ પાપોનો નાશ થાય. બરાબર? ચાલો, તમારી આજની પાઠશાળા આપણે પેલા પાપનું એક છે કે એક નાનો ફ્રોગ હતો જે ભગવાનનું સાંભળવા જતો હતો, બટ હાથી એની ઉપર પગ મૂકીને અને પછી ફ્રોગ મરી ગયો. બરાબર. અને એ સાચી વાત હતી. હા, બરાબર. એ મરીને દૂરદૂરાંક નામનો દેવ થયો. હા. So, any questions? Questions, clarification, कहीं भी जो है, you guys can also talk in English. You want to story? Yeah, the last story, right? Okay. So basically, the aspect of Mamban Shet was basically that in Parigrah, you are trying to collect all these things, right? The story was that Shrenik Maharaja was a very known king. He had a wife, Chevna Rani. She basically was looking outside the balcony, and it was winter time, so it was really, really cold outside.
So it was, and then she saw a worker trying to find something and collecting woods or something like that outside. So she went up to the king and said, you know, in your kingdom, no one should be working this hard in the winter times because during that time, no one had coats and stuff like that, right? So he was working really hard in the winter in the cold at night. So he's like, go up to him and make sure he has the necessities. If he's looking for food, provide it to him, but don't tell him to work in the winter. So what he did was she basically the king went up to that worker and said, "Hey, listen, I'm more than happy to help out, but don't work right now in the winter time." So he's like, "No, I need to find this specific horn." The horns are like those ones you see in like buffaloes and stuff like that in front of them, right? So that's a horn. He's like, "I'm looking for this specific horn." He's like, "Why are you looking for this specific horn?" He's like, "You know what? Come to my house. I will show you." So they went to that Mamman Seth's house, the king and that worker, or Mamman Seth at that time, and they opened a couple of doors. So it seemed like it was very protected. Now, the fourth door opened, or the fifth door opened, and then what they saw was a huge buffalo carved kind of, like a sculpture made out of gold and diamonds. But the only thing missing was a horn. So he basically went up to him and was like, "Oh, you see, that is the buffalo I'm trying to create with all these golds and diamonds I've collected throughout my life. And the only thing I'm missing is that horn." And the king was like, "You know what? I don't even have this much wealth to give you. Why are you doing this, right?" But for him, his entire life goal was to collect that and make that buffalo. And because of that, since he was all about collecting and not giving away, he went to Nara, or like hell, the seventh hell. So far, so good? Yeah. Awesome. Anyone has question? So why was he making a buffalo out of diamonds and gold? It's like a hobby for him, right? For example, let's say your hobby is to collect. Who asked the question? Oh, you asked the question. For yours, let's say like, are you interested in sports? Maybe what sport are you interested in? Soccer. Okay, so let's say that who's your favorite player? Messi, right? Or like Ronaldo, one of those two. So let's say there's these soccer cards. Now you're very interested in soccer. You're collecting soccer cards every time, right? That is your interest. That is your hobby. So for that person, their hobby was that every savings they're going to put it into and sculpture it into a buffalo. But the aspect is not that. For our religion, we're saying that whatever you earn, you give away as well. Donate is the important thing. Dana or use it for yourself for basic necessities. But don't collect it. Because that is pap. And that will only not give you the money shanti. Like basically it won't give you the mind peace. Think about it. If you don't have a card, like let's say you don't have a Ronaldo card, which you really want, you're gonna always be in that temptation that I want that card right in the back of your mind. So you don't have that peace of mind. That is why we say that parigraha, which means that the collection, it causes ashanti or it causes like no non-peace in your mind. That question, mic up on. Okay. અક્ષર પૂજામાં કઈનો ચોખા મૂકવાના અક્ષર પૂજામાં પહેલે કે ચોખા કેવી રીતે મુકાય? હા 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 બરાબર ચાલો એકચ્યુઅલી છે ને એમાં એવો કોઈ સ્પેશિયલ નિયમ નથી કે પેલા સિદ્ધ શિલા મૂકવાની પછી 3 ઢગલી કરવાની ને પછી આવી એટલે નીચેથી પણ ઉપર જવાય ઉપરથી પણ નીચે આવાય એટલે નીચેથી ઉપર જાવ તો પેલા તમે 4 ગતિ એના માટે સાટિયા માટેની ઢગલી કરો એના ઉપર દર્શન જ્ઞાન ને ચારિત્રની ઢગલી કરો અને એના ઉપર સિદ્ધશિલા પણ સિદ્ધશિલા બનાવવાની છેલ્લે પહેલા સાથીઓ કરવાનો એટલે 4 ગતિ રૂપ સંસારની અંદર સમ્યક દર્શન સમ્યક જ્ઞાન ને સમ્યક ચારિત્રની પ્રાપ્તિ થાય અને એના બળે હું સિદ્ધ પદની પ્રાપ્તિ કરું એ રીતે કરો એટલે તમે ઉપરથી નીચે પણ ચાલે ને નીચેથી ઉપર પણ કેવી રીતે પેલા ના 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 એવી રીતે કાં તો ઉપરથી નીચે અથવા નીચેથી ઉપર બેમાંથી કોઈ ના ઢગલી તો તમે એમને એમ કરી શકો પેલા પછી જે બનાવવાનું છે એમાં પેલા તમે સાથીઓ પછી દર્શન જ્ઞાન ચારિત્રની ઢગલીને જરાક વ્યવસ્થિત બનાવો અને પછી સિદ્ધ simple thing is like that કે 4 ગતિ પહેલા આવે 4 ગતિ પછી આપણે દર્શન જ્ઞાન ચારિત્રની પ્રાપ્તિ થાય ને એનાથી સિદ્ધ સિદ્ધ મોક્ષ પ્રાપ્તિ એટલે એ ક્રમમાં આપણે જવાનું છે કે બધા એક મિનિટ શાંતિ રાખજો
ઉચ્ચાર સૂત્રનો ઉચ્ચારનું મહત્વ છે. હા હા નહીં એ તો ઘણું મહત્વ છે. સૂત્રના ઉચ્ચારમાં એક પણ અક્ષર આડો અવળો થઈ જાય તો અર્થ બદલાઈ જાય. જેમ લોગસ્સ ઉજ્જોવ ગરે આ રીતે બોલવાનું છે. એટલે લોકમાં ઉદ્યોગ કરનારા, પણ મોટા ભાગના લોકો બોલે છે લોગસ્સ ઉજ્જો અગરે, તો અગરે એટલે નહીં કરનારા. જેમ ધર્મની આગળ અ મૂકી દો તો અધર્મ થઈ જાય, એમ ગરે એટલે કરનારા, અગરે એટલે નહીં કરનારા, લોકમાં ઉદ્યોગ નહીં કરનારા. એમ સપ્પ પાવપણાસણો એટલે સર્વ પાપનો નાશ કરનાર. પણ ઘણા લોકો સપ્પના બદલે સવ બોલે, વ એક જ બોલે સવ, તો સવનો અર્થ સબ મળદું થઈ જાય, મળદાના પાપનો નાશ કરનાર આવો અર્થ થઈ જાય. એમ નમુત્તુણમમાં પણ પૂરી સ સિંહાણમ, ભગવાન પુરુષોમાં સિંહ જેવા છે. એના બદલે ઘણા લોકો બોલે પૂરી સસિયાણમ, તો શશી એટલે ચંદ્ર. પૂર્ણિમાના દિવસે ચંદ્ર સોળે કળાએ ખીલેલો હોય અને એકમ બીજ ત્રીજના ચંદ્રની કળા ઓછી થતી જાય, એમ ભગવાન પણ ગુણમાં હાનિ પામનારા છે આવો અર્થ થઈ જાય. એમ મોટી શાંતિમાં શ્રી શ્રમણ સંઘસ્ય શાંતિર ભવતું, ર અડધો બોલવાનો છે એટલે શ્રમણ સંઘની શાંતિ થાવ. પણ રાગમાં જ્યારે બોલવા જાય ત્યારે મોટા ભાગે બોલે શ્રી શ્રમણ સંઘસ્ય શાંતિર ભવતું, એટલે શાંતિ ન થાવ, અભવતું એટલે ન થાવ, એટલે આખો અર્થ બદલાઈ જાય. એટલે ઉચ્ચાર શુદ્ધિ એ બહુ જ જરૂરી છે. પ્રોનાઉન્સ બરાબર શુદ્ધ થાય એની કાળજી આપણે બધાએ લેવાની હોય. So, any other questions? આપણાથી સૂટ ખવાય પણ ડ્રાય ઓનિયન કેમ ના ખવાય? Fruit Fruit ખવાય, ખવાય. dry, હા, હા. onion ના ના એ બરાબર. એટલે આદુ આદુ ના ખવાય ને સૂટ ખવાય. હા બરાબર. નહીં નહીં એનો પ્રશ્ન સારો છે. એકચ્યુઅલી આમાં શું છે કે આ બધું કોણ જે સૂંઠ છે એ સૂંઠ આપણે ઔષધ તરીકે વાપરીએ છીએ. સ્વાદ માટે સૂંઠનો ઉપયોગ થતો નથી. અને બીજા નંબરમાં એ અણહારી પણ છે, એટલે આપણે એને વાપરી શકીએ છીએ. પણ આદુ એની અંદર અનંત જીવોનો સમૂહ છે. એ જ સુકાઈ જાય એટલે એ જીવો ચવી જાય છે, પણ એને આપણે સુકાવી ન શકાય. આપણે પોતે આદુ લઈને સુકાવાય નહીં, પણ જે સૂંઠ તૈયાર મળે એ તૈયાર સૂંઠ લાવીને આપણે વાપરી શકીએ. તો કોઈને એમ ક્વેશ્ચન થાય કે ભાઈ તો પછી બટાટાની વેફર પણ વાપરવામાં શું વાંધો છે? કારણ કે એમાં પણ જીવ તો ચવી ગયા છે, તો પછી એ કેમ ના વપરાય? તો એ મોટા ભાગે સ્વાદ માટે વપરાય છે. અને સ્વાદ એ આસક્તિ એ જ વધારે કર્મબંધનું કારણ છે. એટલે સ્વાદ માટે આપણે કોઈ જ વસ્તુ વાપરવાની હોતી નથી. ગઈકાલે પણ આપણે વાત કરેલી કે કોઈ પણ વસ્તુ વાપરતા રાગ થાય તો ઉપવાસનું પ્રાયશ્ચિત આવે, અને દ્વેષ થાય તો આયંબિલનું પ્રાયશ્ચિત આવે. એટલે એ રીતે વાપરવાની નથી. પણ આ જે સૂંઠ છે એ સૂંઠ માત્ર ઔષધ તરીકે કે એવી રીતે, અને એનો સ્વાદ અનિષ્ટ છે. એટલે અનિષ્ટ સ્વાદ વાળી વસ્તુ અણહારી તરીકે ગણાય, અને અણહારી તરીકે પણ એ વસ્તુનો ઉપયોગ આપણે કરી શકીએ. હજુ આગળ વધીને કહું તો બજારની કેળાની વેફર એ પણ બને ત્યાં સુધી વાપરવી નહીં. કેમ નહીં વાપરવી? તો કે એનું કારણ એ છે કે બજારમાંથી તમે જ્યાંથી લાવ્યા એ જે તેલમાં કેળાની વેફર તળાઈ હોય, કદાચ એ જ તેલમાં બટાકાની વેફર પણ આગળ તળાઈ હોય. કારણ કે એ તેલ ફેંકી ના દે, એ તેલનો આ રીતે ઉપયોગ કરે, એટલે એ પણ આપણને અનંતકાય ભક્ષણનું જ પાપ લાગે. એટલે બજારના ફરસાણો આ રીતે પણ વાપરવા તે યોગ્ય નથી. કારણ કે આગળ કોઈ અભક્ષ્ય વસ્તુ એ તેલમાં તળી હોય અને પાછળથી આ પણ તળે તો એ પણ આપણા માટે અભક્ષ્ય ગણાય. Okay. બીજું કોઈ question હતું? I got a question. Yes.
You can't do stocks. તમે પેલું શું કહેવાય બાજાર માર્કેટ કરી શકો શેર બજાર. શેર બજાર કરી શકો કે નહીં કરી શકો હા, ના ના જો આપણે શેર બજાર કે બેંકમાં એફડી આવું કાંઈ જ ન થાય, પણ આજના સમયની અંદર આપણે બધા કરીએ છીએ. એ ન થાય એનું કારણ શું? તો કે શેર બજારમાં જે કંપનીના શેર આપણે ખરીદીએ એ કંપની જે પણ પાપ કરતી હોય એ બધા પાપના ભાગીદાર આપણે બનીએ. આજકાલ દેખાવમાં એક વસ્તુ બતાવતા હોય પણ અંદર ખાને એ જે પ્રમોટર લોકો હોય એ બીજું પણ અંદર કામ કરતા હોય જે આપણને ખબર પણ ન હોય, તો એ પણ પાપ એના ભાગીદાર આપણે બનીએ. અને મોટા ભાગે આપણી પાસે જે કંપનીના શેર હોય એના માટે એમ જ વિચાર આવે કે આનો ભાવ વધવો જોઈએ, એનો ભાવ તો જ વધે, એનો વ્યાપાર વધે, અને એનો વ્યાપાર વધે તો પછી એ પાપ પણ વધે. એટલે આપણે એફડી પણ કરીએ છીએ, બેંકમાં પૈસા મૂક્યા હોય તો પેલો મત્સ્યોદ્યોગ વિકસાવવા માટે લોન આપે તો એ પાપ પણ આપણને લાગે. પણ આજના દિવસે આપણી પાસે બીજા કોઈ એવા ઓપ્શનો રહ્યા નથી. પહેલાના સમયમાં આપણે આપણા સાધર્મિકો કે એને વ્યવસાય માટે આપતા હતા, અને પણ આજકાલ કોઈની કઈ ખાતરી નથી. એક વખતે આપ્યું ને પાછું ના આવે તો આપણી આખી લાઈફ એ તૂટી જાય. એટલે આપણે એક સેફટી માટે થઈને આ રીતે કરતા હોઈએ છીએ, પણ એમાં પાપ તો આપણને લાગે છે. મારો એક સવાલ છે આમાંથી કે જે દવાની કંપની હોય, જેમ કે હું અત્યારે દવાની કંપનીમાં કામ કરું છું, બરાબર. તેનું એક સારું બી છે અને ખરાબ બી છે. કે સારું એ છે કે લોકોને મદદ બી કરે છે અને ખરાબ એ છે કે એની એમાં પહેલા હિંસા ને બધું એમાં હિંસા ને બધું જ થાય છે. હા, બરાબર. તો એ રીતે જોવા જાય તો આપણે શું કહેવાય કે સારું છે કે ખરાબ છે કે પણ વચ્ચેનું છે? જો પહેલા નંબરમાં તો આપણે એલોપેથી દવાઓ જ વાપરવાની નથી. જે આયુર્વેદિક આ એકચ્યુઅલી આપણા દેશ ઉપર અંગ્રેજોએ શાસન કર્યું, એટલે આજના દિવસે ઓલા બાબા રામદેવ આટલું કરે છે એનો વિરોધ થાય છે, કારણ કે આ દવાઓ ન વેચાય એટલા માટે એ થાય છે. એટલે પહેલા નંબરમાં તો આપણે જે દવાઓનો ઉપયોગ કરવાનો છે તે આયુર્વેદિક દવાઓનો જ ઉપયોગ કરવાનો. હવે ધારો કે આ દવા વાપરીએ છીએ તો એટલા અંશે દોષ આપણને લાગે, આપણે એમાં કામ કરતા હોઈએ એ પણ દોષ છે, અને લોકોને પણ આજકાલ એની અંદર પણ એક વ્યવસાય થઈ ગયો છે, અને એ રીતે પણ એ દોષનું કારણ. એટલો દોષ લાગે, દોષ તો લાગે. જે છે જૈન હોય કે ગમે તે હોય, પણ જે કરે એ દોષ. Okay, so now it's a time for kids game. Okay, kids, બધા kids પહેલા સૌથી પહેલા આપણે સામે ગુરુજી બેઠા છે, એક વિવેક હોવો જોઈએ. દરેકે દરેક છોકરા પ્રોપર બેસો. પ્લીઝ સીટ પ્રોપરલી, પગ લાંબા કરીને ગમે તેમ આવી રીતે નહીં બેસો.